નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર PHP ની અંદર ટેક્સ્ટ બોક્સની વેલ્યુ આપણે કઈ રીતના એક્સેસ કરવી તેનો આપણે એક ડેમો જોશું। સૌપ્રથમ તો આપણે સિમ્પલ એક ટેક્સ્ટ બોક્સ લઈ લઈએ। એનું નામ આપી દઈએ। ત્યારબાદ સિમ્પલ પહેલા તો આપણે સેવ કરી નાખીએ text.php। હવે આ જે ટેક્સ્ટ બોક્સ લીધો છે એને મારે સિમ્પલ PHP ની અંદર આની અંદર જે પણ કઈ વેલ્યુ નાખું છું એ કઈ રીતના એક્સેસ થઈ શકે, તો એના માટે સિમ્પલ પહેલા તો આપણે એક ફોર્મ ટેગ લઈ લઈએ। એની અંદર મેથડ ડિફાઇન કરી દઈએ। અને ત્યારબાદ સિમ્પલ આપણે એક બટન લઈ લઈએ। પુટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ સબમિટ। એનું નામ આપી દઈએ ને આ ફોર્મ ટેગ જે છે આપણે સિમ્પલ ઓવર કરી દઈએ। જોઈએ આપણે પહેલા તો રન કરીને। આની અંદર હું જે કઈ વેલ્યુ નાખું છું એ સિમ્પલ મારી જે છે એ પ્રિન્ટ થઈને આવી જોઈએ। એટલે PHP નું આ જે આપણું ટેક્સ્ટ બોક્સ છે એ એક્સેસ કઈ રીતના થાય જોઈએ। PHP સ્ક્રિપ્ટ સિમ્પલ સ્ટાર્ટ કરી if is set, ત્યારબાદ આપણી પોસ્ટ મેથડ ને એની અંદર આપણે જે આ નામ આપ્યું છે સબમિટ એ નામ આપણે અહીં આપી દઈએ। ત્યારબાદ ફર્સ્ટ સ્ટેપની અંદર કે આપણે ટેક્સ્ટ બોક્સની વેલ્યુ એક્સેસ કરવી છે, તો આપણે આ જે ટેક્સ્ટ બોક્સ લીધું છે T1 એનો એક વેરિયેબલ ડિફાઇન કરવો પડશે। આપણે લઈએ $a ઇઝ ઇક્વલ ટુ $_post અને સિંગલ કોટની અંદર અહીંયા જે તમે ટેક્સ્ટ બોક્સનું નામ આપ્યું છે એ ટેક્સ્ટ બોક્સનું નામ તમારે અહીંયા આપવાનું રહેશે। અને ત્યારબાદ આપણે એ ટેક્સ્ટ બોક્સની વેલ્યુ જે કંઈ નાખી પ્રિન્ટ થઈને આવી જોઈએ, એટલે આપણે એક્સેસ કરીએ એક વખત સિમ્પલ આપણે ઇકો $a બરોબર। હવે જોઈએ આપણે રન કરીને અહીંથી રિફ્રેશ આપી દઈએ। અહીંયા હું વેલ્યુ નાખું છું 2 3, તો આ વેલ્યુ જે છે એ જો આપણી પ્રિન્ટ થઈને આવી ગઈ। તો આ રીતના તમે PHP ની અંદર ટેક્સ્ટ બોક્સમાં જે કઈ વેલ્યુ નાખો છો એ તમે આ રીતે તમે એક્સેસ કરી શકશો। જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।